अग्रजातं गणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्त काञ्चन गौरंगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वने सादर प्रणाम। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण सबने माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण हरे तप्त कंचन हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम माता जी। हरे कृष्ण जागृति माता जी। हरे कृष्ण शशि माता जी। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण संजय प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम माता जी। सबने हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण सुलोचना माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। તો ગઈકાલે આપણે 9મો અધ્યાય કવર કર્યો, રાજગુહ્ય યોગ। 18 અધ્યાયમાંથી 9 અધ્યાય આપણા કમ્પ્લીટ થઈ ગયા। 50% યાત્રા આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે। હજી 50% બાકીના 9 અધ્યાય બાકી છે। હરે કૃષ્ણ રમેશ પ્રભુજી। હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી। તો આજે આપણે આગળ વધતા 10મો અધ્યાય લેશું, જેનું નામ છે વિભૂતિ યોગ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો। ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ। આપણે જાણી ગયા છે આગળ। આની પહેલા ક્યારે ભગવાન કીધેલું હતું સાંભળવાનું? શરૂઆતમાં જ કહે છે। ક્યાં અધ્યાયમાં કહેતા હતા ભગવાન? કોઈ કહે છે? 7મા જ્ઞાન વિજ્ઞાન યોગ। બરાબર, જ્ઞાન વિજ્ઞાન યોગમાં। ધન્યવાદ અક્ષય પ્રભુજી। અહીંયા ફરીથી ભગવાન કહે છે, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ હશે। આપણે જોયું 9મો અધ્યાય જે રાજગુહ્ય યોગ, એના કરતા પણ વધારે શ્રેષ્ઠ જ્ઞાન જે છે એ ભગવાન આ અધ્યાયમાં આપણને દેવા જઈ રહ્યા છે। અને એના પહેલા સંદર્ભમાં ભગવાન બતાવે છે કે તું મારો સખા છે। ડેફિનેટલી આપણે ભગવાનના સખા બનવા માટે આપણે ભગવાનના ભક્ત પહેલા બનવું પડે।
અને જો ભગવાનના ભક્ત બની જઈએ તો જેમ ભગવાન આપણને ગઈકાલે 9મા અધ્યાયમાં બતાવે છે ને કે જે નિરંતર ભાવે મારી ભક્તિ કરે છે એ મારી સાથે નિવાસ કરે છે. તો આવી રીતે ભગવાનની અનન્ય ભક્તિ અથવા તો શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈને જેમ અર્જુન ભગવાનના સખા બન્યા, આપણે પણ ભગવાનના એકદમ પ્રિય લિસ્ટમાં નામ આપણું આવી શકે અને ભગવાનના આપણે પણ સખા બની શકીએ છીએ. આના સંદર્ભે આપણે સમજી શકીએ છીએ કે જેમ જેમ આપણે ભગવાનની નજીક જાશું એમ એમ આપણને વધારે ને વધારે લાભ થતો જશે. જેમ અત્યારે ભગવાન અર્જુનને બતાવે છે કે તું મારો સખા છે, એટલા માટે તારા હિતાર્થે ભગવાન બધાના હિતેચ્છુ છે, બધાનું કલ્યાણકારી છે, બધાનું ભગવાન સારું જ ઈચ્છે છે. કારણ કે ભગવાને આપણને ગઈકાલે 9મા અધ્યાયમાં બતાવ્યું ને કે કોઈના પ્રત્યે ભેદભાવ નથી રાખતો અથવા તો ઈર્ષા નથી રાખતો. આના સંદર્ભમાં બધા ભક્તોનું ભગવાન કલ્યાણ કરે છે, પણ જો ભગવાનના પ્રિય ભક્ત બનીએ તો આપણને આવું જ્ઞાન પણ પ્રદાન થઈ શકે અને ભગવાનના આપણે સાથે નિવાસ થઈ શકે અથવા તો ભગવાનના પ્રિય લિસ્ટમાં આપણું નામ આવી શકે, જેમ જેમ આપણે ભગવાનના શુદ્ધ ભક્તિમાં અને ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ. તો હવે જોઈએ ભગવાન આપણને કયું જ્ઞાન આપે છે અર્જુનના મારફત દ્વારા. તો ભગવાન બીજા શ્લોકમાં કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે કે ન તો મહર્ષિઓ જાણે છે. શું કામે દેવગણ પણ જાણતા નથી અને શું કામે મહર્ષિઓ પણ જાણતા નથી, તેનું કારણ પણ ભગવાન બતાવે છે. કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. આને સમજવા માટે આપણે દાખલો લઈએ. જેમ કે આપણા મા બાપ વિશે આપણે કેટલું જાણતા હોઈએ. ડેફિનેટલી આપણા મા બાપ વિશે આપણને સંપૂર્ણ માહિતી તો ન હોય ને, કે પોતાનું બાળપણ કેવી રીતે એમણે વિતાવ્યું, કેવી રીતે મોટા થયા, કેવી રીતે પોતે આગળ વધ્યા લાઈફમાં, કેવી રીતે બંને જણા ભેગા થયા, કેવી રીતે આખું ઉદ્ભવ સ્થાન થયું, આ બધી ચીજો આપણને એટલી બધી ડિટેલમાં ખબર ન હોય. જ્યાં સુધી આપણા મા બાપ આપણને આ બધું ન બતાવે ત્યાં સુધી આપણે જાણી ન શકીએ. તો અહીંયા પણ ભગવાન તો આપણને ઈ જ કહે છે ને કે દેવી દેવતાઓ અને મહર્ષિઓ લોકો પણ ભગવાન વિશે સંપૂર્ણ રીતે જાણી શકતા નથી. કારણ કે આપણા જેમ આપણા સ્ત્રોત તરીકે આપણે મા બાપને ન જાણી શકીએ સંપૂર્ણ રીતે, એવી રીતે દેવી દેવતાઓ અને મહર્ષિ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણને જાણી શકતા નથી. કારણ કે એમનો સ્ત્રોત પણ કોણ છે તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ બધા દેવી દેવતાઓ બધા ઉદ્ભવેલા છે અને બધા જે મોટા મોટા ઋષિ મુનિઓ, સંતો, મહાપુરુષો, મહર્ષિઓ જે બધા થઈ ગયા એ બધાનો સ્ત્રોત પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને આપણો બધાનો પણ સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે. એ પણ ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવે છે. તો ભગવાન કહે છે કે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મ, અનાદિ અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે જેમ કે ભગવાન આપણને બતાવે છે કે આપણા બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે, તો ક્યારેક આપણા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવે કે ભગવાન શ્રી કૃષ્ણના સ્ત્રોત કોણ હશે? તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણના કોઈ સ્ત્રોત નથી. ભગવાન શ્રી કૃષ્ણ તો પોતે અજન્મ છે અને અનાદિકાળથી એટલે કે ઘણા પુરાતન છે. જેમ ભગવાને આપણને 9મા અધ્યાયમાં બી બતાવ્યું હતું અને 8મા અધ્યાયમાં પણ ભગવાન બતાવે છે ને કે કેવી રીતે મારું સ્મરણ કરવું જોઈએ. તો કે સર્વજ્ઞ, અનાદિ, પુરાતન, લઘુતર બી લઘુત્તમ, એવી રીતે ભગવાનનું આપણે સ્મરણ કરવાનું છે. એટલે કે ભગવાનનો કોઈ સ્ત્રોત નથી. અને આ બધું જ્યારે જ્ઞાન આપણે મેળવી લઈએ ત્યારે જ આપણે કહી શકીએ કે ભાઈ આપણે મનુષ્ય જીવન જે આપણને મળેલું છે અને આ ત્રિગુણી માયામાં જે આપણે મોહિત થઈએ છીએ, આમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ એક ભગવાન ઇનડાયરેક્ટલી આપણને બતાવે છે કે ત્યારે જ આપણે મોહ રહિત અને બધા પાપોમાંથી મુક્ત થઈ શકીએ છીએ, જ્યારે સંપૂર્ણ રીતે ભગવાનને આપણે અજન્મ અને અનાદિ તરીકે જાણીએ અને બધા ગ્રહ મંડળોના સ્વામી તરીકે. એટલે કે જે કાંઈ પણ છે બધા કારણોના પાછળ ભગવાન શ્રી કૃષ્ણ કારણ રૂપે રહેલા છે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી છે. એનાથી ઉત્તમ બીજું કશું નથી આપણે. અને ભગવાન શ્રી કૃષ્ણ બધાના હિતેચ્છુ બી છે, બધાના સ્વામી છે. અને આપણે કોઈ ચીજના સ્વામી નથી, આપણે કોઈ ચીજના કરતા બી નથી અને આપણે કોઈ ચીજના ભોગતા નથી. સૌ પ્રથમ આવા બધા ભાવો જ્યારે આપણા અંદર પ્રગટે અને ત્યારે જ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ અથવા તેમાં આગળ વધી શકીએ. કારણ કે જ્યાં સુધી મનમાં ભગવાન વિશે આપણા મનમાં કોઈક ને કોઈક સંદેહ રહેલા હોય અથવા તો કોઈક ને કોઈક શંકા રહેલી હોય તો ડેફિનેટલી આપણને એ ભક્તિમાં આગળ વધવા માટે બાધારૂપ બને છે અથવા તો અવરોધક બને છે. તો આ રીતે સંપૂર્ણ રીતે આપણે ભગવાનને જાણવા કેવી રીતે, સમજવા કેવી રીતે, એમના વિશેનું જ્ઞાન કેવી રીતે મેળવવું, આ બધા કે એક એક સ્ટેપિંગ સ્ટોન્સ છે. એક એક પગથિયા આપણે ચડીએ ને જેમ જેમ આપણે જ્ઞાન મેળવતા જઈએ અથવા તો જેમ જેમ આપણે ભક્તિમાં પ્રવૃત્ત થતા હોઈએ, જરૂરી નથી કે બંને સાથે ચાલે. ઘણા માણસો જે છે ભક્તિમાં પ્રવૃત્ત થાય તો ઓટોમેટિકલી એને જ્ઞાન આવતું જાય. જેમ માણસ ભગવાનના જ્ઞાન વિશે પ્રવૃત્ત થાય તો ઓટોમેટિકલી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય. એટલે કે બંને છે ને સાયમલ્ટેનિયસલી થોડું આગળ પાછળ ચાલી શકે. જેમ જેમ માણસની જે રુચિ હોય, માણસનો જે સ્વભાવ હોય, માણસનો જે ઇન્ટરેસ્ટ હોય એ પ્રમાણે પોતે એમાં આગળ વધે.
હવે પછી ભગવાન આપણને આપણા બધાના સ્ત્રોત તરીકે ભગવાન આગલા શ્લોકમાં કહે છે, ચોથા શ્લોકમાં, કે સપ્તર્ષિઓ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ એટલે કે માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે સૌ પ્રથમ પહેલા કોણ? તો કે ભાઈ 4 બ્રહ્માજીના પુત્રો. સૌ પ્રથમ પહેલા ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા અને બ્રહ્માજીના મનમાંથી પછી 4 પુત્ર ઉત્પન્ન થયા, સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. અને એમણે જ્યારે સૃષ્ટિને આગળ વધારવાની પોતાની અનિચ્છા બતાવી ત્યારે પછી જ્યાં સપ્ત ઋષિઓ જે છે એટલે કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર, આ 7 ઋષિઓ આવ્યા. અને આ 7 ઋષિઓમાંથી જે આપણે 14 મન્વંતરને બધું જાણીએ છીએ, બધા આપણા જે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ તરીકે એ બધા મનુઓ આપણે આવેલા છે. અને આ બધા શેમાંથી ઉત્પન્ન થયેલા છે? તો કે ભગવાનના મનમાંથી ઉત્પન્ન થયેલા છે. બ્રહ્માજી પણ ભગવાનના નાભીમાંથી ઉત્પન્ન થયેલા છે. બ્રહ્માજીના હૃદયમાંથી પછી આપણે બધા 4 પુત્રો ઉત્પન્ન થયેલા છે. અને ભગવાન શ્રી કૃષ્ણના મનમાંથી જ આ બધા સપ્ત ઋષિઓ ઉત્પન્ન થયેલા છે. અને આ સપ્ત ઋષિઓ જ આપણે કહીએ ને કે આપણા બધાના ગોત્ર હોય છે. આપણા બધાના ગોત્રનું તો કોઈ જ આપણને નામ પૂછે તો આ 7માંથી જ એક આપણે ગોત્ર કહીએ છીએ. અને આના સિવાયનું જો બીજું કાંઈ હોય છે તો આના સંદર્ભમાં આપણે કહી શકીએ કે પેટા ગોત્ર તરીકે હોઈ શકે. એટલા માટે ભગવાન કહે છે કે બધું મારામાંથી જ ઉત્પન્ન થયેલા છે. અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી ઉત્પન્ન થયેલા છે. તેમનામાંથી એટલે કે પછી આ સપ્ત ઋષિઓમાંથી બધા આપણે આવેલા છીએ. એટલે કે આપણા દાદાના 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 જો આપણે પાછળ કાઢવા જઈએ, મૂળિયા કાઢવા જઈએ, કે જેના ઉપરથી આપણું ગોત્ર હોય છે, તો આ બધા સપ્ત ઋષિઓમાંથી જ આપણે એમાંથી આવેલા છીએ. અને જેમ અહીંયા ભગવાન બતાવે છે કે વિભિન્ન લોકમાં એટલે કે ખાલી આ મૃત્યુ લોકમાં જ આપણે જે 84 લાખ ટાઈપના જે જીવો છે એવું નથી. હોઈ શકે આપણે 84 લાખ પાર્ટમાંથી ઘણા જોયા હોય, ઘણા જોયા ન હોય, ઘણા આપણને માહિતી હોય, ઘણા આપણને એના વિશે કોઈ જાણકારી બી ન હોય. કારણ કે બધા ચીજો આપણને દેખાતા નથી અને બધી જીવો વખતે આપણને માહિતી પણ હોતી નથી. પણ આ જે બધા જે જીવો છે એ બધા અન્ય ગ્રહો મંડળોમાં પણ રહેલા છે. આપણને દેખાતા નથી એ વાત અલગ છે. જેમ કે માની લો નાના નાના જીવ જીવાણુ હોય, આપણે ઘણીવાર એને નરી આંખે આપણે જોઈ ન શકતા હોઈએ, પણ એ હોય તો સહી જ ને. તો કોને ખબર આપણને જે અત્યારે આ ભૌતિક દુનિયામાં આ મૃત્યુલોકમાં જે ઇન્દ્રિય મળેલી છે એ આંખ દ્વારા બીજા ગ્રહોના જીવો આપણને ન દેખાતા હોય, એવું બી તો હોઈ શકે ને. વોટ એવર ઇટ ઇઝ, કાંઈ પણ પોસિબિલિટી હોઈ શકે, પણ ડેફિનેટલી બધા બાકીના લોકોમાં પણ આવા જીવોનો નિવાસ રહેલો છે. જેમ કે આપણે ઉચ્ચતર બધા લોકો આવેલા છે, જેમાં આપણે મોટા મોટા સંત મુનિઓ, ઋષિ મુનિઓ અથવા મહાપુરુષો, જે બધા લોકોના અલગ અલગ લોક છે. આપણે ભગવાનના અને દેવી દેવતાઓના પણ બધાના અલગ અલગ લોક છે. આપણે તેમાં પણ તો આપણને દેવી દેવતા અથવા અલગ અલગ લોક પણ તો આપણને દેખાતા નથી, પણ બધામાં જીવો રહેલા છે, બધામાં એ લોકોનો વાસ રહેલો છે. આ રીતે ભગવાન આપણને બતાવે છે. પછી હવે આપણને 7મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. ભગવાનનો ક્યાં 6 ઐશ્વર્ય કહીએ છીએ આપણે? 6 ઐશ્વર્ય કોણ કહેશે? અક્ષય પ્રભુજી તો કહેવાના છે, બીજા કોણ કહેશે? સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. અક્ષય પ્રભુજીને આપણે કહે ને એકદમ જે બી આપણે બોલીએ પ્રશ્ન પૂરો ન થાય ત્યાં એનો જવાબ રેડી જોઈએ આપણે. ધન્યવાદ અક્ષય પ્રભુજી. આ બધો ભગવાનનો ઐશ્વર્ય છે, ભગવાનનો મહિમા છે. અને જેટલું આપણે ભગવાન વિશે જાણશું, આ બધા ઐશ્વર્ય વિશે તથા યોગને વિશે, એટલે કે યોગ એટલે કે ભી ભક્તિ યોગ આવી ગયો, જ્ઞાન યોગ આવી ગયો, અષ્ટાંગ યોગ આવી ગયો, હઠ યોગ આવી ગયો, બધું યોગ આવી ગયા. પણ જે આપણે ભગવાનની ભક્તિમાં કોણ પ્રવૃત્ત થાય છે? તો કે ભાઈ જે ભક્તિ યોગમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ આગળ પોતાની ભક્તિમાં આગળ વધે છે. તો કે છે કે તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. યોગ એટલે કે ભગવાનની સાથે આપણે જોડાવું, ભગવાનની સાથે મેલાપ થવો આપણે. અને આવી રીતે ઐશ્વર્ય અને યોગને વિશે વિશ્વાસ ધરાવે છે તેઓ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. એટલે કે ભગવાનની અનન્ય ભક્તિ જે છે, શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવું બહુ જ જરૂરી છે. જો ભગવાન સાથે આપણે નિવાસ કરવો હોય, ભગવાનના હૃદયમાં આપણે વાસ કરવો હોય અને ભગવાનની સાથે સામીપ્યમાં રહીને આપણે બધા આનંદો માણવા હોય, સતચિત્તા આનંદ રૂપી રહેવું હોય, તો અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થવું બહુ જ જરૂરી છે. એના પછી આગળ ભગવાન કહે છે કે એ વિશે લેશ માત્ર શંકા નથી. આ રીતે ભગવાનને જાણી લે કે ભગવાન સર્વોપરી, સર્વોચ્ચ, સર્વોત્તમ છે, ભગવાન અનાદિ છે, ભગવાન અજન્મા છે, ભગવાનની પાછળનું કોઈ કારણ નથી, બધા કારણના કારણ રૂપી ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને ભગવાનના બધા ઐશ્વર્યને જાણી લઈએ તો ભગવાન કહે છે કે ભાઈ એ ભક્તિમાં સંલગ્ન થઈ જ જાય છે, એમાં કોઈ માત્ર શંકા નથી. આપણે કોણ માણસ એવું હોય કે ભાઈ આવી રીતે બધું જાણ્યા પછી પણ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત ન થાય?
હવે પછી ભગવાન આપણને 8 થી લઈને 11 12મા શ્લોકમાં 8 9 10 11 4 શ્લોકમાં આપણને ચતુશ્લોકી ગીતા બતાવશે. આને ચતુશ્લોકી ગીતા એટલા માટે કહેવામાં આવેલી છે કે આખી ભગવદ્ ગીતામાં જેમ 700 શ્લોક છે, આપણે 700 શ્લોકમાંથી જેમ કે 574 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ બધું જ્ઞાન આપે છે, અર્જુનના પ્રશ્નોનો જવાબ આપે છે, અલગ અલગ જગ્યાએ આપણને દાખલા અને કમ્પેરિઝન આપીને પણ બધું સમજાવે છે. પણ આ બધું જો આપણને શોર્ટમાં સમજવું હોય, કારણ કે આજની તારીખમાં આપણે કહી શકીએ કે બધા લોકો પાસે સમય હોતો નથી. બધા કે અચ્છા ઠીક છે, મને એક કામ કરીને આખા ભગવદ્ ગીતાનો જીસ્ટ શું છે અથવા તો સારાંશ શું છે, સમરી શું છે, મને કહી દે ને. તો આપણે આ 4 શ્લોકમાં ભગવાનના શબ્દો દ્વારા આને વર્ણવવામાં આવેલું છે. એટલા માટે આપણે આને ચતુશ્લોકી ગીતા જ કહીએ છીએ. આ 4 શ્લોકમાં જે ભગવાને અત્યાર સુધી આપણને જે બધું જ્ઞાન આપ્યું ને, એ બધું આમાં સમરાઇઝ કરીને કહે છે. તો જોઈએ ભગવાન આપણને શું કહે છે. 8મા શ્લોકમાં કહે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. બધા ગ્રહો, બધા બ્રહ્માંડો, બધાનું કારણ ભગવાનમાંથી જ ઉત્પન્ન થાય છે. અને બધામાં બ્રહ્માંડો એટલે કે જે બ્રહ્મા રહેલા છે અથવા બધા દેવી દેવતાઓ રહેલા છે, એનો સ્ત્રોત પણ ભગવાન છે. એ પણ ભગવાને આપણને આ જ અધ્યાયમાં બતાવ્યું. પછી કહે છે ભગવાને 7મા અધ્યાયમાં પણ આપણને બતાવ્યું હતું કે ભગવાનની પરા અને અપરા શક્તિમાંથી બધા જીવો ઉદ્ભવ થયેલા છે. એટલે કે જે કાંઈ પણ ચીજ આપણે કહીએ કે ચર અથવા અચર, લિવિંગ નોન લિવિંગ, બધું ચીજ આપણને ભગવાનમાંથી જ મળે છે. જી મહેશ પ્રભુજીએ પણ સારી મજાની કમ્પેરિઝન આપી દીધી છે. એક રૂપક આપી દીધું મહેશ પ્રભુ અક્ષય પ્રભુજી માટે કે અક્ષય પ્રભુજી આપણા મોબાઈલ ઇન્ફોર્મેશન બ્યુરો છે. ઓકે, સરસ. આપણે ઓલું ક્યાંય પણ જઈએ આપણને ઓલું ઇન્ફોર્મેશન કાઉન્ટર હોય ને, આઈ કરીને આમ લખેલું હોય, કાંઈ પણ જોતું ઇન્ફોર્મેશન તરત કાઉન્ટરમાં આપણે જઈએ. એવી રીતે અક્ષય પ્રભુજીને આપણે કાંઈ પણ પ્રશ્ન પૂછીએ, ફટાક દઈને આપણને જવાબ મળી જાય. તો એવી જ રીતે આપણે મહેશ પ્રભુજી માટે પણ તો હવે કોઈ રૂપક ગોતવું પડશે. મહેશ પ્રભુજી આપણા માટે શું રૂપક ગોતીએ આપણે? કઈ નહીં પ્રભુજી, આપે એક વખત મને બિરુદ આપ્યું હતું અર્જુન નું, પણ બહુ મોટું કહેવાય, એવું બિરુદ નહીં આપ્યું. હા, બરાબર. આપણા જે કોર્સના કહે ને કે અર્જુન તરીકે છે. અર્જુનના જેમ પ્રશ્ન ઉદ્ભવતા હતા એવી રીતે મહેશ પ્રભુજીના પણ પ્રશ્ન ઉદ્ભવે. કારણ કે અર્જુનને જે પ્રશ્ન પૂછ્યા ને, એના મારફત તો ભગવાને આ બધી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, અને આપણને પણ એ જ્ઞાન મળી રહ્યું છે. તો મહેશ પ્રભુજીનો પણ એવો જ ઉદ્દેશ હોય છે કે પ્રશ્ન પૂછે કે જેના દ્વારા આપણે જવાબ પ્રાપ્ત કરી શકીએ અને બાકી બધા ભક્તોને પણ એનો લાભ મળી શકે. બહુ ખુશી થાય છે આવા બધા ભક્તો આપણી સાથે રેગ્યુલર રિપીટર તરીકે જોડાયેલા છે. મારું પણ આત્મબળ વધે છે, મને પણ ઘણી બધી પ્રેરણા મળે છે અને બહુ ખુશી પણ થાય છે. ધન્યવાદ બધાને, જે રિપીટર છે બધાને સાથે જોડાવા બદલ. ફરીથી એકવાર આપણે બધા રિપીટરને યાદ કરી લઈએ. મહેશ પ્રભુજી, સુલક્ષણા માતાજી, અક્ષય પ્રભુજી, સોમના માતાજી, રેખા માતાજી, રમેશ પ્રભુજી, વેલુભા પ્રભુજી. હરે કૃષ્ણ વેલુભા વાઘેલા પ્રભુજી. હરે કૃષ્ણ, જય શ્રી માતાજી. મહેશ પ્રભુજી, શશી માતાજી, કૃષ્ણ માતાજી, જાગૃતિ માતાજી, કેતન પ્રભુજી, વિમલા માતાજી, માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, દીપિકા માતાજી, પ્રદીપ પ્રભુજી, નયના માતાજી, મોનિશ વાલસિંહ બારિયા પ્રભુજી, જ્યોતિ માતાજી. ઓકે, સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ રિપીટર તરીકે જોડાવા બદલ, મને પ્રેરણા અને આત્મબળ આપવા બદલ. કારણ કે છે ને આપણે ત્યારે શું કામ રિપીટરને યાદ કર્યા ખબર છે? કારણ કે આમાં ચતુશ્લોકીમાં છે ગીતામાં એક શ્લોક આવશે, ત્યારે ફરીથી આપણે જોશું કે શું કામ આપણે રિપીટરને યાદ કર્યા આપણે બધાને. એટલે કે બધી ચીજો ભગવાનમાંથી જ ઉદ્ભવેલી છે, બધી ચીજોના ભગવાન શ્રી કૃષ્ણ સ્ત્રોત રહેલા છે. અને જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે, એટલે કે બુદ્ધિમાન ક્યારે થવું કે જ્યારે આવી રીતે આપણા મનુષ્યનો ઉદ્દેશ સમજીને આપણે ભગવાન વિશેના જ્ઞાન મેળવવામાં પ્રવૃત્ત થઈએ. આપણે બુદ્ધિમાન એ નથી કે ગમે તેટલી આ ભૌતિક દુનિયાની માસ્ટર, પ્રોફેશનલ કે પીએચડી ડિગ્રી લઈ લે આપણે. તો ભગવાન કહે છે કે તેઓ મારી પ્રેમમય ભક્તિમાં પરોવાઈ જાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. એટલે કે ભગવાનની સાચા હૃદયથી, સાચા દિલથી ભગવાનની કહે ને કે પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાની સાથે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે. આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે ઘણા લોકો ભણેલા ગણેલા હોય તો શું કે છે, અરે આ બધું શું વેલાપણું કરો છો, આ બધું કઈ કરવાનો અત્યારે સમય છે તમારે? શું મળે છે આમાંથી? તમને શું લાભ મળે છે? એના બદલે એ ટાઈમ તમે બીજામાં વાપરો ને, કંઈક કન્સ્ટ્રક્ટિવ કામ કરો ને, કંઈક ક્રિએટિવ કામ કરો ને. એવું બધું આપણને નથી કહેતા, પણ એકચ્યુઅલી છે ને એ લોકો બધા અજ્ઞાન છે.
એ લોકોને જ્ઞાન નથી ભગવાન વિશેનું, અને પોતાના મનુષ્ય જીવનનું મૂલ્ય પણ એ લોકોને ખબર નથી. એટલા માટે આવા બધા એ લોકો શબ્દ વાપરે છે. હકીકતમાં એ લોકો જે સમય વાપરે છે ને કહી શકીએ કે વ્યર્થ સમય વાપરે છે. ગધેડાની જેમ કામ કરે છે. જો કામ કરવું જરૂરી છે, કર્મ કરવાનું છે આજીવન, પોતાની જવાબદારીઓ બી નિભાવવાની છે, પોતાના ગુણ પ્રમાણે જે પ્રમાણે લાયકાત ને હોય એ પ્રમાણે પણ કર્મ કરવું જરૂરી છે. પણ આપણે શું જોઈએ છે, ગધેડાની જેમ આપણે કહીએ ને કે 8, 10, 12 કલાકો કામ કરતા હોય. ક્યારેક એક્સેપ્શન રૂપમાં એવી જરૂરિયાત પડી ગઈ હોય તો આપણે કર્તવ્ય કર્મ કરીએ, બરાબર છે. પણ આપણે એનું રૂટીન બનાવી લઈએ. શું કામે? તો કે ભાઈ વધારે પૈસા કમાવા માટે અને વધારે ભેગું કરવા માટે, અને એની પાછળનો પણ ઉદ્દેશ શું કે ભાઈ વધારે બધું ભોગવવા માટે. તો એમાં કોઈ આપણી બુદ્ધિમત્તા નથી આમ જોવા જાવ તો. ગમે તેટલું ભેગું કરી લઈએ, ગમે તેટલું માણી લઈએ, કે ગમે તેટલું સંગ્રહ કરી લઈએ, કે ગમે તેટલું આવનારી પેઢી માટે આપણે મૂકી જઈએ, આપણા જીવનનું તો એમાં કલ્યાણ ન થયું ને, આપણી આત્માનું તો કલ્યાણ ન થયું ને. એક તો પેલા આપણે નથી કાંઈ એમાંથી સાથે લઈ જવાના, અને જે મૂકીને બી ગયા છે એમાં આપણને તો ખબર નથી ને કે ભાઈ કેવી રીતે વપરાવાનું છે, ક્યાં વપરાવાનું છે, અને કઈ જગ્યાએ વપરાવાનું છે. એટલા જ માટે તો આપણામાં કહેવત છે કે ભાઈ પૂત શું છે ઓલું, પૂત સપૂત તો ક્યું સંજય, અને પૂત કપૂત તો ક્યું ધન સંચય. એ ટાઈપની કહેવત છે ને કે ભાઈ જો સપૂત હશે તો પોતે પોતાનું બધું ઊભું કરી લેશે, ઉલટાનું આપણું નામ ઓર આગળ વધારશે. અને પૂત કપૂત હશે તો આપણે જે કંઈ પણ કર્યું હશે એ બધું આપણું બેકાર જશે. એટલે કે આ બધી ચીજોમાં પ્રવૃત્ત થયેલા રહેવું, અને ભેગું કરવું, અને માણવું, અને ભોગવવું, એમાં આપણી બુદ્ધિમત્તા નથી. સાચી બુદ્ધિમત્તા જે અહીંયા ભગવાન બતાવે છે ને કે એવા મનુષ્યો છે કે જે ભગવાનની ભક્તિમાં પોતાની જાતને પ્રવૃત્ત કરી રહે છે. હોઈ શકે નાનપણમાં આપણા કેરિયર ઓરિએન્ટેડમાં થોડા ઘણા લક્ષ્યો વધારે હોય ત્યારે ઓછો સમય આપણે આપી શકીએ, પણ આપણે આવી રીતે નકારી તો ન શકીએ કે જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિ પ્રવૃત્ત હોય, તમે તો ખોટું કરો છો, આમાં કઈ સમય બરબાદ કરવા જેવો નથી. આ બધું એ લોકોનું અજ્ઞાન જ છે તમારે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાન વિશે એ લોકો વિચારે છે, ભગવાન વિશે જ એ લોકો વિચાર કરીને વધારે ને વધારે એમાં આપણે કહીએ ને જ્ઞાન લેવામાં પોતે પ્રવૃત્ત થાય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. જેમ આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે, પોતાના જીવનના લગભગ 41 વર્ષો જેટલા સમય એમણે કૃષ્ણભાઈ ભાવનામૃતને ફેલાવવામાં પોતે આપી દીધા, અને તેઓ પરસ્પર બોધ આપી મારી વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તો આના સંદર્ભમાં જો આપણે ફરીથી બધા આપણા રિપીટરને યાદ કર્યા, આ લોકો બધા જે રિપીટર છે જે છે છેલ્લા 3 વર્ષોથી આપણે કહી શકીએ કે રેગ્યુલરલી આપણી સાથે જોડાયેલા છે. મહેશ પ્રભુજી કયો, અક્ષય પ્રભુજી કયો, એવા ચિંતન પ્રભુજી બી છે. ઘણા વખતથી હમણાં દેખાતા નથી, વચ્ચે વચ્ચે એ બી દેખાય છે. આપણે દીપ્તિ માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે. જ્યારથી આપણે ગુજરાતીના બેચ શરૂ થયા ત્યારથી રેગ્યુલરલી રિપીટર તરીકે આપણને જોડાય છે, અને સાથે સેવા બી આપી રહ્યા છે. આપણે કહી શકીએ કે જેમ કે દીપ્તિ માતાજી શ્લોકા પઠનની સેવા આપે છે, રાજેન્દ્ર પ્રભુજી અનુવાદની સેવા આપે છે, મહેશ પ્રભુજીને અર્જુનની જેમ પ્રશ્ન પૂછવાની સેવા આપે છે, અક્ષય પ્રભુજી ભગવાન શ્રી કૃષ્ણની જેમ જવાબ બી આપે છે આપણને. તો આવી રીતે બધા લોકો કંઈક ને કંઈક પ્રવૃત્તિમાં પણ પ્રવૃત્ત થયેલા છે. અને નવા ભક્તો હોય છે, જેમ કે આજે આપણે દર્શના માતાજી આપણને શ્લોકા પઠનની સેવા આપી. તો આવી રીતે બધા લોકો પણ એમાં કંઈક ને કંઈક પ્રવૃત્ત થયેલા હોય છે, અને એમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે, અથવા તો એક્ટિવલી ઇન્વોલ્વ થયેલા છે. કારણ કે જેમ જેમ આપણામાં રિપીટ કરીએ છીએ ને, આપણને એક સરસ મજાનો આમાંથી રસ જાગી જાય છે. એક કહી શકીએ ને કે ભાઈ આપણને કોઈ ચીજનો આપણે જ્યારે રસ કેળવી લઈએ ત્યારે આપણે શું કહીએ, હું જેટલી વાર સાંભળું, જેટલી વાર જોઉં ને મને બહુ ગમે છે, કારણ કે મને એમાં રસ લાગી ગયો છે. એટલે કે જેમ જેમ આપણે ભગવાન વિશેના આવી રીતે જ્ઞાન વિશે આપણે એમાં પ્રવૃત્ત થઈએ, સાંભળીએ, આપણે એમાં કોઈ સેવામાં પ્રવૃત્ત થઈએ, આપણને એક સરસ મજાનો આનંદ આવે, આપણને એમાં જરાય બોર ન થાય. બાકી બધી ચીજોમાં જો આપણને 2, 4, 10 વખત 15 વખત કરીએ ને, ખાવાની ચીજ હોય તોય આપણે કહે ને બહુ બનાવી લીધું, બહુ અપકે પડી ગયું છે, હમણાં નહીં બનાવતી, હવે નથી જરૂર, હમણાં આપણને ભાવતું હોય ને તોય આપણે એ કહીએ. ભાવતી ચીજ આપણે કહે કે ભાઈ મને તું બનાવી દે, અને એ જ આપણી પત્ની બધા ડેઈલી બનાવી દે આપણને, આપણે કહે ને હવે અપકે પડી ગયું છે, હવે નહીં ભાવે. કોઈ જોવાની ચીજ હોય તોય આપણને અપકે પડી જાય છે, કોઈ બહુ સાંભળવાનું હોય તોય આપણને નથી ગમતું. પણ આ ભગવાન વિશે જેટલું જોઈએ, જેટલું સાંભળીએ, જેટલા આમાં પ્રવૃત્ત થઈએ, અને જેટલા એમાં આપણે પ્રવૃત્ત થઈને આગળ વધીએ, આપણને ઓર ઊંડો ને ઊંડો રસ થાય છે, અને સાથે સાથે આપણને આનંદ પણ મળે છે. ડેફિનેટલી આપણું જ્ઞાન વધે છે, પણ સાથે સાથે આપણને આનંદ પણ એટલો જ મળતો હોય છે. જેમ અહીંયા વર્ણવેલું છે ને કે પરસ્પર બોધ આપી મારી વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે.
આના સંદર્ભમાં જ આપણે ફરીથી આપણે રિપીટર તરીકે યાદ કર્યા હતા. હવે આપણે 10મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. જેમ ઘણીવાર આપણને કીર્તિમાં પ્રભુજી બોલતા હોય છે ને કે ભક્તિના 2 પુત્રો છે, જ્ઞાન અને વૈરાગ્ય. તો ડેફિનેટલી જો જેમ આપણે સ્ટાર્ટિંગમાં જાણ્યું ને કે બધાના અલગ અલગ નેચર અને ગુણ હોય છે. કોકને ભક્તિ કરવામાં રસ પડી જાય, કોકને જ્ઞાન મેળવવામાં રસ પડી જાય, અને જેમ જેમ ભક્તિ કરતો જાય ભગવાન એને જ્ઞાન બી આપતા જાય, અને જેમ જેમ જ્ઞાન મેળવતો જાય ઓર પાછી ઊંડી ભક્તિમાં પ્રવૃત્ત થતો જાય. એટલે કે બંને સાયમલ્ટેનિયસલી ચાલે છે. આપણે હોઈ શકે થોડું આગળ પાછળ ચાલતું હોય, કોઈ ચીજ કોઈક વધારે હોય, કોઈક ઓછી હોય, કોઈક ક્યારેક કોઈક વધારે ગતિ પકડી લે, કોઈ ચીજ ઓછી ગતિ પકડે તમારે, પણ બંને સાથે જ આપણે ચાલે છે. ભગવાન એના ભક્તોને ક્યારેક અબુધ નથી રાખતા અથવા તો અજ્ઞાની નથી રાખતા. જેમ જેમ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, ભગવાન જ અહીંયા પોતે કહે છે ને કે હું જ એમને એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. હોઈ શકે આપણે સ્ટાર્ટિંગમાં ભગવાનની ભક્તિ માટે આપણે દુઃખી અથવા અર્થાર્થી તરીકે પ્રવૃત્ત થયેલા હોય કે ભાઈ ચાલો ભગવાન મારા દુઃખ દૂર કરી દે, ભગવાન મને આ જરૂર છે. પણ પછી હવે જેમ જેમ આપણે આગળ વધીએ, જેમ જેમ ભગવાન વિશે આપણે જ્ઞાન મેળવીએ, ત્યાર પછી આપણો દુઃખી અને અર્થાર્થી ભાવ છે ને બાજુ મારી જાય. આપણને સમજાઈ જાય કે ભાઈ મેં માગીને શું કર્યું, માગીને તો મેં ભૂલ કરી, માગીને તો મૂર્ખ બની ગયો ઉલટાનો. ભગવાને તો મારી ઈચ્છા પૂરી કરી, પણ ઈચ્છા પૂરી કરીને મને શું લાભ મળ્યો? કાંઈ નહીં ને. મારા આત્માનું તો કલ્યાણ ન થયું, કારણ કે જ્ઞાન હવે મળી ગયું છે એને કે ભાઈ આત્માનું કલ્યાણ કરવું હોય તો મારે ભગવાનને અનન્ય અને શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. એટલે કે ભગવાન જ એને એવું જ્ઞાન આપે છે કે જેથી કરીને પોતે અનન્ય અને શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થાય અને ભગવાનને પામવાનો પોતાનો જીવનનો એકમાત્ર લક્ષ્ય અથવા તો ઉદ્દેશ બનાવે. હોઈ શકે પહેલા આપણને ભૌતિક ઉદ્દેશ અથવા ભૌતિક લક્ષ્ય હોય, પણ જ્યારે સમજાઈ જાય ત્યારે આપણને ખબર પડે કે ના ભાઈ આ બધું કાંઈ મતલબનું નથી. આપણે સાચું કલ્યાણ આપણું ત્યારે જ થશે જ્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચશું અને એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે પોતે પ્રવૃત્ત થઈ જાય. તો ભગવાન કહે છે કે જ્ઞાન પણ મારા વડે જ આપે છે, અથવા તો હું એવું જ જ્ઞાન એમને પ્રાપ્ત કરાવું છું. હવે આ જ્ઞાન કેવી રીતે ભગવાન પ્રાપ્ત કરાવે છે એ પણ આપણને 11મા શ્લોકમાં બતાવે છે ભગવાન કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. ડેફિનેટલી જો આવા જે અનન્ય અને શુદ્ધ ભગવાનના ભક્ત હોય, ભગવાનને આપણે જેમ જાણ્યું કે ભાઈ આપણને ક્યારે અબુધ નથી રાખતા, તો આપણી અંદર જે જ્ઞાનનો દીવો પ્રગટાવે છે જેથી કરીને બધું ઉજાસ થાય અને અંધકારમય અજ્ઞાન જે છે બધું દૂર થાય, એના માટે પણ આપણે ભગવાનની કૃપા આપણા ઉપર થાય. ભગવાનની કૃપા વગર આપણને આ બધું જ્ઞાનમાં પણ આપણે આગળ ન વધી શકીએ. આપણામાંથી ઘણા બધા એવા છે કે જે લોકોએ ભગવદ્ ગીતા ઘણી વાર વાંચેલી હશે. ઇવન રમેશ પ્રભુજીએ ગઈકાલે થોડો ઘણો જે પોતાનો અનુભવ બતાવ્યો કે અત્યારે પોતે દીક્ષા પ્રત્યે આગળ વધી રહ્યા છે અને આના અત્યાર સુધીમાં એમણે ઘણી વાર ભગવદ્ ગીતા વાંચી લીધી, પણ એને સાચી રીતે સાચું અને સારું જ્ઞાન એમાંથી મળ્યું નહીં. અને જ્યારથી આમાં પરંપરામાં અને એમાં જોડાયેલા છે અને આ રીતે આપણે રિપીટર તરીકે બી જોઈન કરે છે, એમને ઓર ને ઓર ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ઊંડાણમાં એને સમજાણું અને સરસ રીતે પોતાની અનુભૂતિ પણ અત્યારે થઈ રહી છે, અથવા તો કહી શકીએ આપણે આત્મ સાક્ષાત્કાર સુધી પણ પોતે આગળ વધી રહ્યા છે અને નજીકના ભવિષ્યમાં જ હવે દીક્ષા તરફ પણ આગળ વધવાના છે. તો આ બધું જે અંધકાર દૂર થયું એનું બધું અને બધું જે જ્ઞાનમય દીપક વડે બધું જે અજવાળું થયું એ બધું કોના દ્વારા થયું? ભગવાનની કૃપાથી તો જ થયું ને. આપણે કેટલા વર્ષો વીતી ગયા નહીં તો તમારે બોલો. અને એવા સાથે આપણી સાથે એવા પણ ભક્તો જે છે જેમ કે અક્ષય પ્રભુ જે આટલી નાની વયથી આપણી સાથે જોડાયેલા છે અને એકદમ એક્ટિવલી છે અને આવી રીતે આ રીતે જ્ઞાનમાં પોતે પ્રવૃત્ત થઈને પોતે આગળ વધી રહ્યા છે. તો ભગવાન એને નાનપણથી જ આપણે કહી શકીએ કે ભાઈ એના હૃદયમાં દીવો પ્રગટાવી દીધેલો છે આપણે. તો ડેફિનેટલી આ બધો આપણને ક્યારે જ લાભ મળી શકે છે? જ્યારે આપણે ભગવાનના ભક્તો બનીએ ત્યારે. જ્યારે આપણે જેમ જેમ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, ભગવાન પણ આપણી આંગળી પકડે છે, ભગવાન પણ આપણને માર્ગદર્શન આપે છે, ભગવાન પણ આપણને સલાહ સૂચન આપે છે. આપણા હૃદયમાંથી બધી અંતસ્ફૂર્ણા થતી હોય છે અને આ જ બધી અંતસ્ફૂર્ણાને આપણે છે ને કેચ કરવાની હોય છે, પકડવાની હોય છે આપણે, અને એમ આપણે આગળ વધી શકીએ છીએ. હવે જ્યારે આ ચતુશ્લોકી ગીતા સંભળાવ્યા પછી અર્જુન પોતે 12મા અને 13મા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમ ધામ, આપણા બધાનું ધામ એક જગ્યાએ ભગવાનના ધામમાં પહોંચવાનું લક્ષ્ય હોવું જોઈએ. પરમ પવિત્ર પરમ સત્ય છો. આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા તથા મહાનતમ છો. જે ભગવાને વર્ણવ્યું બધું પણ પોતે પોતાના શબ્દો દ્વારા વર્ણવે છે. અને આગળ એમ પણ કહે છે કે નારદ અસિત દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે.
અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. કારણ કે આ બધાનો સ્ત્રોત પણ તો ભગવાન શ્રી કૃષ્ણ જ હતા. અને આ અર્જુન જે બધા નારદ, અસિત, દેવલ અથવા મોટા મોટા જે ઋષિ મુનિઓ બધાના નામ શું કામે વર્ણવે છે? કારણ કે એ લોકો નાનપણમાં જ્યારે ગુરુકુળમાં ભણવા જતા ત્યારે ગુરુકુળમાં પણ આપણા વેદો અને શાસ્ત્રોનું બધું જ્ઞાન આપવામાં આવતું. અને વેદો અને શાસ્ત્રમાં પણ એ જ છે કે અલ્ટિમેટલી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જ પરમેશ્વર છે આપણે, અને એમના જ આશ્રયમાં જવાનું છે ને એની ભક્તિ કરવાની છે. આખા વેદોને જાણવાનો જો અલ્ટિમેટ આપણે ઉદ્દેશ અથવા અલ્ટિમેટ આપણે પોઈન્ટ હોય તો એ જ છે. અને ભગવાન પોતે પોતાના શબ્દોમાં આપણને કહેશે કે વેદોનો આશય જાણવાનો શું છે? તો કે ભાઈ ભગવાનને જાણવા. બાકી બધું ઘણું બધું જ્ઞાન વેદોમાં રહેલું છે, પણ અલ્ટિમેટલી એસેન્સ તરીકે જો આપણે કહીએ, સાર તરીકે કહીએ, તો એ ભગવાન શ્રી કૃષ્ણને જાણવા, એનો આશ્રય લેવાનો, એની શરણાગતિ લેવાની અને એની ભક્તિ કરવાની. આ જ એક વન લાઇનર આપણે ઉદ્દેશ છે બધા વેદોનો ને બધા આપણા શાસ્ત્રોનો. આપણે તો એ બધું જ્ઞાન પણ એ લોકોને ત્યારે આપવામાં આવતું ગુરુકુલમાં. એમાં એટલા માટે અહીંયા અર્જુન જે છે આપણે આ બધા મોટા મોટા ઋષિ મુનિઓને એનું નામ લે છે. અને આમ કહી શકીએ તો જેમ કે વ્યાસ મુનિ તો આપણે ભગવાનનો અવતાર જ છે આપણે. તો આમ ભગવાન અર્જુન પોતે વર્ણવે છે. અને હજી આગળના શ્લોકમાં 14મા શ્લોકમાં વર્ણવે છે કે હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. તો અર્જુનની જેમ આપણે જેમ ભગવદ્ ગીતામાં પણ જે જ્ઞાન મળે છે આપણને, એને પણ આપણે 100% આપણે સાચું માનીને સ્વીકારવું જોઈએ. એવું નથી કે આપણને એમાંથી કાંઈક ચીજ સમજાય અને કાંઈક ચીજ ન સમજાય, તો જે સમજાય એને સ્વીકારવાનું અને જે ન સમજાય એને આપણે રિજેક્ટ કરવાનું અથવા એમાં માનવાનું નહીં, એવું નહીં. ભક્ત તરીકે આપણે શાસ્ત્રોમાં અને બધામાં જે જ્ઞાન રહેલું જે છે આપણે, એ આપણને ન સમજાય તોય આપણે એને સ્વીકારવા માટે જ આપણે બાધ્ય થયેલા છે. એના સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન છે જ નહીં. આપણે એના કરતા મોટા નથી, કારણ કે વેદોના સંકલન કરતા પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જે બધા વેદો અને શાસ્ત્રો છે આપણા અપૌરુષીય કહેવાય છે કે ભાઈ એવી રીતે આપણે એમાં એના સિવાય આપણને માનવા સિવાય આપણી પાસે કોઈ ચારો નથી અથવા તો બીજો કોઈ ઓપ્શન નથી. એટલે કે 100% આપણે એને સ્વીકારવા જ જોઈએ. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપણા સ્વરૂપને જાણવા સમર્થ છે. ભગવાને સ્ટાર્ટિંગમાં જ કીધું આપણને કે દેવી દેવતાઓ અને ઋષિઓ ગણો પણ મને જાણી શકતા નથી, કારણ કે બધાનો સ્ત્રોત તો હું જ છું. એના સંદર્ભમાં જેમ આપણે મા બાપનું આપણો એક્ઝામ્પલ લઈને સમજ્યા, એ લોકો પણ સંપૂર્ણ રીતે જાણી શકતા નથી. જેમ આપણે આપણા મા બાપને સંપૂર્ણ રીતે ન જાણી શકીએ. એ લોકો જેટલું બતાવે, જ્યારે બતાવે, જેવી રીતે બતાવે, એ જ આપણે જાણી શકીએ અને એ જ આપણે સ્વીકારવું પડે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન વિનંતી કરે છે. તો 17મા શ્લોકમાં કહે છે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? એટલે જો નિરંતર ભગવાનનું સ્મરણ કરવું હોય, ભગવાનનું ચિંતન કરવું હોય, તો કેવા કેવા રૂપમાં? આપણા વતી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે ભાઈ હું આપને યાદ કરી શકું અથવા તો સ્મરણ કરી શકું અને ચિંતન કરી શકું. અને જ્યારે આવી રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે અથવા તો ભગવાનને યાચિકા કરે છે કે આ ભગવાન પોતાની વિભૂતિઓ વર્ણવે. આ અધ્યાયનું નામ વિભૂતિ યોગ છે. પણ આપણે જે ભગવાન આપણને 19 થી લઈને 38મા શ્લોક સુધી પોતાની વિભૂતિઓ વર્ણવે છે, એના ઉપરથી આપણે આ અધ્યાયનું નામ વિભૂતિ યોગ આચાર્ય લોકોએ રાખેલું છે. આપણે પણ એનો મતલબ એમ નથી કે ભગવાન આપણને 1 થી લઈને આપણને 16 શ્લોક સુધી પણ આપણને વિભૂતિઓ વર્ણવે છે અને પોતાની ઈચ્છા પ્રમાણે વર્ણવે છે. કારણ કે જો કોઈ પણ મોટું વ્યક્તિ જે છે અથવા એ પોતાનું જે ઐશ્વર્ય હોય અને પોતાના વિશે જે માહિતી હોય ને, સામેથી એટલું પોતાને ઓપન ન કરે. આપણે પર્ટિક્યુલરલી એની વિભૂતિઓ અને ઐશ્વર્ય આપણે અર્જુન જ્યારે વિનંતી કરે છે અને પ્રશ્ન રૂપે પૂછે છે, ત્યાર પછી ભગવાન પોતાની વિભૂતિઓ અને ઐશ્વર્ય વર્ણવવાનું શરૂ કરે છે. અને એ વર્ણવવા પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? તો 19મા શ્લોકમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારો ઐશ્વર્ય અપાર છે. આપણે જ્યારે ભગવાને જેમ સ્ટાર્ટિંગમાં કીધું ને કે તું મારો સખા છો, એટલે હવે હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે બાકી બધા અત્યાર સુધી જે જ્ઞાન બતાવેલું છે એના કરતા પણ સર્વશ્રેષ્ઠ છે. એટલે કે અત્યારે ભગવાન એકદમ ઓપન અપ થઈ ગયા છે. ભગવાન એક સખા એના મિત્રને મળી રહ્યા હોય ને, એવી રીતે બધું આપણે જ્ઞાનની અને ચર્ચાની આદાન પ્રદાન થાય છે. તો જ્યારે આવી રીતે હવે અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે મેં આપના વિશે બધું જાણી લીધું, બધું સમજી લીધું, આપે જે બતાવ્યું બધાનું 100% સ્વીકારું છું અને 100% માનું છું, તો હવે મને કહો તમારો આ બધું ઐશ્વર્ય અને વિભૂતિ એ બધું કેવી રીતે છે? તો જ્યારે કોઈ આપણને બહુ રિક્વેસ્ટ કરે ને, તો આપણે શું કહીએ? અચ્છા ઠીક છે, તું આટલો આગ્રહ કરસ ને,
તારી આટલી બધી ઈચ્છા છે ને, તીવ્ર ઈચ્છા જાણવાની, ચાલ તને થોડું થોડું બતાવી દઉં છું. બાકી કોઈ પણ માણસ પોતાના વિશે સંપૂર્ણ રીતે આવી રીતે ઓપન અપ ન કરે, કારણ કે ત્યારે પણ શું પછી નહીં તો આપણને થોડો ઘણો ઘમંડ આવી જાય અથવા તો અભિમાન આવી જાય. જોકે ભગવાન માટે એપ્લાય નથી થતું, પણ આમાંથી લર્નિંગ રૂપે આપણા માટે એપ્લાય થઈ શકે. કારણ કે કોઈ વખતે આ ઘણા માણસો આપણને એવા મળી જાય કે ભાઈ આપણને ફૂલાવવા માંગતા હોય કે ચાલો તમે તો આમ છો, તમે તો તેમ છો, તમારું બધું મને દેખાડો, તમારું બધું મને બતાવો. ડેફિનેટલી આવી રીતે આપણી પ્રમાણે વર્તન ન કરવું જોઈએ. તો અહીંયા પણ ભગવાન એ જ બતાવે છે કે તને મારા મુખ્ય ઇમ્પોર્ટન્ટ જે છે અથવા ખાસ જે છે એ બધા વૈભવયુક્તનું રૂપોનું વર્ણન તને બતાવીશ, કારણ કે ભગવાનનું ઐશ્વર્ય અપાર એટલે કે ઇન્ફાઇનાઇટ અને લિમિટલેસ છે. હવે પછી ભગવાન વર્ણવવાનું શરૂ કરે છે. તો આપણે ઇમ્પોર્ટન્ટ 2-3 શ્લોક લઈએ, પછી એક ટેબલના રૂપમાં જોશું કે જે ભગવાન 19 થી લઈને 38મા શ્લોક સુધી પોતાની વિભૂતિઓનું જે વર્ણન કરે છે, એટલે કે લગભગ 20 શ્લોકમાં વર્ણન કરે છે અને દરેક શ્લોકમાં આપણે 4 ચરણ હોય છે, એટલે કે 20 ચોખ્ખું 80 જેટલી પોતે ભગવાન પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે અને એમાં કહે છે કે આમાં હું આવી રીતે રહેલો છું. તો એનો મતલબ શું છે કે જે ભગવાન પિકઅપ કરે છે ને, પહેલા તો કીધું મુખ્ય, હવે મુખ્યમાંથી ભગવાને પિકઅપ કર્યું. હવે એ જે પિકઅપ કર્યું એમાં પણ તો ઘણી બધી વેરાયટી હોય ને તમારે. તો એમાં પણ ભગવાન જે સર્વોચ્ચ અથવા સર્વોપરી જે છે અથવા તો બહુ જ સરસ જે છે એને પ્રતિક રૂપે પિકઅપ કરીને ભગવાન કહે છે હું આમ છું, અથવા આમાં હું રહેલો છું, અથવા આમાં મારી હાજરી છે. એનો મતલબ એમ નથી કે ભગવાન ઈ ચીજમાં ઈ જ રીતે રહેલા છે, પણ ભગવાન બાકી બધી ચીજોમાં પણ બધી રીતે રહેલા છે. એ રીતે આપણે સમજવાનું છે. તો અહીંયા જે ભગવાન બતાવે છે, હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા તરીકે છું. એટલે કે જેટલા પણ આપણે જીવિત જીવો છે, 84 લાખ ટાઈપના જીવો, બધાના હૃદયમાં પોતે પરમાત્મા તરીકે રહેલા છે. હું સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આપણે જે અત્યારે જીવ અત્યારે છીએ, આપણી આત્મા જે છે અનંતર આપણે કહે ને કે યાત્રા કરીને આવેલી છે. આપણને ખબર નથી એનું પાસ્ટ શું હતું. તો ભગવાન આપણને એ જ કહે છે કે સમસ્ત જીવોનો આદિ એટલે કે પ્રીવિયસ અથવા તો પહેલાનો અથવા તો પૂર્વજો બધા શું હતા, અને મધ્ય એટલે કે અત્યારે જે શરીર મળેલું છે આપણું મધ્ય છે. આપણે કે જે આ શરીરમાં આપણે બધું ભોગવીએ છીએ. તમારે હવે આ શરીર જ્યારે નાશ પામશે ત્યારે આપણી આત્માની યાત્રા તો અનંતર રહેવાની જ છે, આપણે કન્ટિન્યુઅસ ચાલવાની જ છે. તો આ જે શરીર આપણે જે નાશ પામ્યું એ આપણું એક્ઝિસ્ટન્સ થઈ ગયું, અને આ શરીર જ્યારે નાશ પામશે ત્યારે આપણો અંત થઈ ગયો. તો એ જ ભગવાન કહે છે કે સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. એટલે કે આપણી આત્માનું પણ આદિ ભગવાન શ્રી કૃષ્ણ જાણે છે, મધ્ય અત્યારે આ શરીર પણ જાણે છે, અંત ક્યારે થવાનો છે એ પણ જાણે છે, અને એના પછી પણ આપણે શું શરીર ભોગવવાના છીએ એ પણ ભગવાન જાણે છે. પછી ભગવાન આપણને 21મા શ્લોકમાં બતાવે છે કે આદિત્યો, ટોટલ 12 આદિત્યો છે આપણે, એમાં હું વિષ્ણુ છું. પછી કે છે જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. સૌથી વધારે પ્રકાશમાન ચીજ આપણે જાણીએ છીએ કે સૂર્ય છે. આપણે સૂર્ય કરતા વધારે કોઈ પ્રકાશમાન ચીજને આપણે અત્યારે જાણતા નથી. તો એ ભગવાન કહે છે કે સૂર્યનો જે પ્રકાશ છે અથવા જે સૂર્યનું તે તેજ છે એ પણ મારામાંથી આવે છે, ને એ પણ હું જ છું. આપણે અને મરુતોમાં હું મરીચી છું. મરુતો એટલે કે પવન. એટલે કે લગભગ આપણે 50 ટાઈપના જેટલા વાયુઓ હોય છે, એમાંથી અમુક વાયુઓને આપણે જાણીએ છીએ. બાકી સાયન્સના હિસાબે જોવા જઈએ તો બધા વાયુના એ લોકોને નામ પણ હજી ખબર નથી. આપણે જેમ કે આપણે ઓક્સિજન, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, આ બધા ગેસો આપણને ખબર છે. આપણે પણ આવા બીજા હજી ઘણા બધા 50 જેટલા વાયુઓ છે જે આપણને ખબર નથી. અને વાયુઓના દેવતા તરીકે મરીચી હું છું. અને નક્ષત્રો એટલે કે ટોટલ 27 નક્ષત્રો છે, જેના ઉપરથી આપણે રાશિ, ગ્રહ અને બધું આપણે નિશ્ચિત બધું થાય છે ને. એમાં કહે છે કે હું ચંદ્ર છું. એટલે કે 27 નક્ષત્રોમાં પણ ભગવાન રહેલા છે, પણ એમાં ચંદ્રને પિકઅપ કરીને ભગવાન કહે છે કે હું છું. કારણ કે ચંદ્રને આપણે શું છે, રાતના આપણે એના દર્શન કરી શકીએ છીએ, અને સૌથી વધારે પાવરફુલ છે. એટલે એ પ્રમાણે ભગવાન કહે છે કે નક્ષત્રોમાં હું ચંદ્ર છું. પછી ભગવાન આપણને 22મા શ્લોકમાં કહે છે કે વેદોમાં હું સામવેદ છું. આપણે 4 વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાં સામવેદને ભગવાન શું કામ પિકઅપ કરે છે? કારણ કે સામવેદ એવો વેદ છે કે જેમાં છે ને ભગવાન અથવા તો દેવી દેવતાઓની બધાની છે ને સ્તુતિઓ ગાવામાં આવેલી છે. ઇવન ભક્તો દ્વારા પણ બધી સ્તુતિઓ બધું એમાં ગાવામાં આવેલી છે. આપણે તો આ જ ભગવાનની જે સ્તુતિ હોય એ ભગવાનને બહુ પ્રિય છે. એટલા માટે ભગવાન આપણને કહે છે કે વેદોમાં હું સામવેદ છું. અને દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું. તો ઇન્દ્ર જે છે આપણે કોઈ વ્યક્તિનું નામને આપણે ઇન્દ્ર તરીકે નથી લેતા, પણ ઇન્દ્ર એટલે કે એક જાતની પોઝિશન છે, આપણે એક સત્તા છે. આપણે જેમ આપણે કોઈ પણ દેશના પ્રેસિડેન્ટ હોય અથવા રાષ્ટ્રપતિ હોય, એક સત્તા થઈ ને, એવી રીતે જે બધા દેવોનો જે છે
દેવોના સત્તા તરીકે આપણે સ્વર્ગના રાજા તરીકે ઇન્દ્રને આપણે બોલાવીએ છીએ, આપણે ઇન્દ્ર તરીકે. અને એમાં પણ અલગ અલગ વ્યક્તિને નિયુક્ત કરવામાં આવે છે. આપણે જેમ કે આપણે ઘણા આના પહેલા 1-2 અધ્યાય પહેલા ડિસ્કસ કર્યું હતું ને કે આગલા પછી આપણે બલિ રાજા છે, આપણે મન્વંતર તરીકે મનુ તરીકે બનવાના છે અને ઇન્દ્ર તરીકે પણ એમની નિયુક્તિ થવાની છે. જે રમેશ પ્રભુજી આના સંદર્ભમાં રમેશ પ્રભુજી ડિટેલમાં બતાવશે આપણને. શું કહે છે રમેશ હરે પ્રભુજી? કૃષ્ણ. હરે કૃષ્ણ. મન્વંતર બદલાય એટલે 7 ઋષિ બદલાઈ જાય, મનુ બદલાઈ જાય અને ઇન્દ્ર પણ બદલાઈ જાય. આ ખાલી પણ પોસ્ટ છે ઇન્દ્રની ખાલી. બાકી બરાબર થઈ જાય એનું બલિરાજા ઇન્દ્ર બનશે. ઇન્દ્ર બનશે. બરાબર. અને 7 સરસ. ઋષિ એ બદલાય અને મનુ એ બદલાઈ જાય બધા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ રમેશ પ્રભુજી. જો આ જ લાભ છે આપણા બધા જૂના જૂના ભક્તો રિપીટર તરીકે જોડાયેલા ને, વચ્ચે વચ્ચે પોતાનું આપણે કે એક્સપર્ટ કમેન્ટ મળી જાય આપણને. ક્યાંક આપણે ચૂકતા હોઈએ તો એ આપણને કહી શકીએ કે આપણને કોઈ નુકસાન ન થાય. પછી કહે છે તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતનાઓ છું. જ્યાં સુધી આપણા શરીરમાં આત્મા રહેલો છે ત્યાં સુધી આપણું શરીર ચાલે છે. જ્યારે આત્મા નીકળી જશે ત્યારે શરીર એમને પતન પામશે, આપણે તમારે અથવા તો મૃત્યુ થઈ જશે. આત્મા દ્વારા જ આપણને બધી અથવા પાવર હાઉસ આપણા બોડીનો, આપણા શરીરનો રહેલો છે. આત્મામાંથી બધી ચીજ આત્મામાંથી જ ઉદ્ભવે છે આપણને. અને આ ચીજ પણ ભગવાન આપણને 13મા અધ્યાયમાં પણ ફરીથી બતાવે છે. જે કીર્તિમાન પ્રભુજી આપનો એડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે ચેતનાત્મા હું જ છું એમ કે ને, એટલે ઘણા બધા એમ કે પોતાને ભગવાન માને પછી પ્રભુજી. હા, એ છે. નેગેટિવ વસ્તુ પકડ લે, બરોબર ને, કે અંશ એવું ના માને પછી કે જો ભગવાને કીધું છે ને કે હું જ છું એટલે હું જ ભગવાન છું એમ એવું થઈ જાય. ઓકે, સરસ. ઓકે, ધન્યવાદ કીર્તિમાન પ્રભુજી. કીર્તિમાન પ્રભુજી પણ આપણા એક રિપીટર તરીકે છે અને એ પણ ક્લાસ લે છે અમારે. આની પહેલા કંઈક 2-4-12-6 વાગ્યાના બેચ એમણે પણ લીધેલા હતા. ઓકે, તો આ રીતે ભગવાન હવે આપણને બધી ચીજોમાં હું કેવી કેવી રીતે સમાયેલો છું. અને આના માટે બધાને વિનંતી છે, આપણે શ્રીલા પ્રભુપાદજીને જે ભગવદ્ ગીતા યથાર્થરૂપ છે આપણે વાંચજો. એમાં બધા ભાવાર્થો સહિત પણ આપણને ડિટેલમાં મળેલું છે. કામ ભગવાન બધામાં બતાવે છે કે હું કેવી રીતે કેમાં રહેલો છું. કે જસ્ટ આપણે ગો થ્રુ કરી જઈએ આ બધી ચીજ. હવે આ બધું ચીજ વર્ણવ્યા પછી ભગવાન આપણને 39મા શ્લોકમાં કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. આપણા બધા જીવોના તો બીજ પ્રદાતા પિતા છે જ, પણ એના સિવાય પણ જે કાંઈ પણ બધી અસ્તિત્વમાં ચીજો આવેલી છે, જેને આપણે ચર અચર કહીએ અથવા સ્થાવર જંગમ કહીએ, લિવિંગ નોન લિવિંગ કહીએ, બધી ચીજોનું ભગવાન દ્વારા જ પોતે સ્ત્રોત છે અને ભગવાનના દ્વારા જ બધું એનો ઉદ્ભવ સ્થાન થયેલો છે. એટલા માટે કહે છે કે બધી સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ડેફિનેટલી પ્રાણ શક્તિ ભગવાનના દ્વારા જ આવેલી છે અને એ પ્રાણ શક્તિ આત્મા પણ જે છે ભગવાનનો અંશ જ છે, પરમાત્માનો એક અંશ રૂપે જ આપણે છે અને આપણા બધામાં રહેલો છે. એટલે કે બધી ચીજોમાં ભગવાનનો વાસ રહેલો છે એમ ભગવાન બતાવે છે. પછી ભગવાન હવે આપણને 40મા શ્લોકમાં કહે છે કે હે વીર પરંત, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. જેમ ભગવાન વર્ણવ્યા પહેલા પણ અર્જુનને જ કીધું કે હું તને મુખ્ય મારું વિભૂતિઓનું વર્ણન કરીશ, કારણ કે મારો ઐશ્વર્ય જે છે અપાર છે. આપણે તો એ જ બધું ભગવાન આપણને મુખ્ય વિભૂતિઓ વર્ણવ્યા પછી અંતમાં પણ આપણને ભગવાન અર્જુનને માફત દ્વારા એ જ કહે છે કે મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. અને આને ભગવાન દૈવી વિભૂતિ શું કામે? કારણ કે આ બધું આધ્યાત્મિક છે. આપણે આ ભૌતિક દુનિયાના સંદર્ભમાં પણ આખું જે ભૌતિક દુનિયાનું સર્જન પણ જે થયેલું છે ને, એ પણ તો દૈવી શક્તિ દ્વારા જ થયેલું છે ને. એટલે કે આપણે માની લો આધ્યાત્મિક અને ભૌતિક એમ બે જે અલગ અલગ લઈએ છીએ, પણ એક રીતે જોવા જઈએ આપણે તો આખી જે કાંઈ પણ ભૌતિક સૃષ્ટિ અને ભૌતિક સૃષ્ટિની અંદર જે કાંઈ પણ ભૌતિક રહેલું છે એ પણ તો ભગવાનની દૈવી શક્તિ દ્વારા જ બધું ઉત્પન્ન થયેલું છે. એટલે કે બધી જ ચીજોમાં ભગવાનની શક્તિના રૂપમાં પણ એમાં વાસ તો છે જ. આપણે એટલે કે સંપૂર્ણ રીતે આપણે આધ્યાત્મિક અને દિવ્યથી આપણે અલગ ન તારવી શકીએ કે આ ભૌતિક દુનિયા એટલે ભૌતિક દુનિયા, મૃત્યુલોક એટલે મૃત્યુલોક, પૃથ્વીલોક એટલે પૃથ્વીલોક, આ ગ્રહ એટલે આ ગ્રહ. પણ એ પણ તો ભગવાનની શક્તિમાંથી એક પાર્ટ છે ને. આપણે ભગવાનની શક્તિ રૂપે જે રહેલો છે, ભગવાનની શક્તિ જ રૂપે જળવાયેલો છે, ભગવાનની શક્તિ રૂપે જ પોતે એનો વિનાશ પણ થશે. અને મેં તને જે બધું કહ્યું તે મારો આનંદ વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે જેમ ભગવાને કીધું તે મુખ્ય વર્ણવીશ, એટલે કે ભગવાને બધી ચીજોને એક સેમ્પલ રૂપે પિકઅપ કરીને બતાવ્યું કે આમાં હું આવી રીતે રહેલો છું. હવે પછી ભગવાન આપણને 41મા શ્લોકમાં કહે છે,
કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. આ સૃષ્ટિમાં જે કાંઈ પણ નવું થાય છે, જે કાંઈ પણ અચરજ પમાડનારું થાય છે, જે કાંઈ પણ આપણે પહેલી વાર જોઈએ છીએ, જે કાંઈ પણ આપણને બહુ જ સારું લાગે છે, આ બધું પણ કોના દ્વારા થયેલું છે? જેમ આપણે પહેલા જોયું, બધીમાં દૈવી શક્તિ રહેલી જ છે અને ભગવાન દ્વારા જ બધું સર્જિત થયેલું છે. અને આ જે બધું કાંઈ પણ થઈ રહ્યું છે, આ બધું ભગવાન કહે છે કે એક સ્ફુલિંગ માત્રમાંથી, એટલે કે જસ્ટ એક સ્પાર્ક છે નાનકડો. આ બધું જે આપણને આટલું મોટું મોટું વૈભવશાળી અને આટલું મોટું મહાન અને આટલું બધું કહે ને કે વિશાળ બધું જે દેખાય જે છે, ભગવાન માટે કઈ મોટું નથી. ભગવાન માટે તો એક સ્ફુલિંગ માત્ર છે. જેમાં આપણે માની લ્યો, ઓલું લાઇટરથી આપણે ગેસ પ્રગટાવતા હોઈએ ત્યારે કેવું આપણે લાઇટર દબાવીએ અને એક નાનકડું એમાંથી સ્પાર્ક નીકળે અને એ સ્પાર્કમાંથી કેવો આપણો ગેસ પ્રગટી જાય, આપણે અગ્નિ પ્રજ્વલિત થઈ જાય એમાં. તો ભગવાને તો આવી રીતે સ્ફુલિંગ માત્રમાંથી આ બધી ચીજોનું સર્જન કરેલું છે. ભગવાનના કહે ને શ્વાસ બહાર નીકળે ને એમાંથી બધા બ્રહ્માંડો ઉત્પન્ન થઈ જાય છે અને જ્યારે શ્વાસ અંદર લે ત્યારે બધા બ્રહ્માંડો અંદર બી આવી જાય છે. ભગવાન માટે આ બધી બહુ નોર્મલ પ્રોસેસ છે. આપણે પછી ભગવાન આપણને છેલ્લા શ્લોકમાં 42મા શ્લોકમાં કહે છે કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? આપણે જો બહુ આપણે કહે ને કે વિવેકપૂર્વક માણસની નિશાની છે. પહેલા તો પોતે પોતાના વિશે બધું વર્ણવે નહીં. જ્યારે બહુ આપણે દરખાસ્ત કરીએ, બહુ આપણે વિનંતી કરીએ, બહુ આગ્રહ કરીએ, ત્યારે ઓલો માણસ શું કે, અચ્છા ઠીક છે, ચાલો તને તારું મુખ્ય મારું બધું બતાવી દઉં છું તમારે. અને બધું બતાવીને પણ શું કે, છોડ ને, આ બધું આમાંથી જાણવાની શું જરૂર છે તમારે? એટલે કે ભગવાન પણ એ જ કહે છે અર્જુનને, જે પ્રમાણે વિભૂતિઓ વર્ણવવાની અર્જુને વિનંતી કરી, તો ભગવાને મુખ્ય બતાવ્યું અને મુખ્ય બતાવીને ફરીથી ભગવાન એને આટોપી લે છે. અરે આ બધું વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરી રહ્યો છું. જેમ આપણને 9મા અધ્યાયમાં ગઈકાલે બતાવ્યું ને, ભગવાન સર્વત્ર છે, બધી જગ્યાએ છવાયેલા છે, બધી જગ્યાએ વ્યાપક છે. એના સંદર્ભમાં ભગવાન આપણને વાયુનું એક્ઝામ્પલ આપણે આપીને બતાવે છે. ભગવાન અંદર પણ છે, ભગવાન બહાર પણ છે અને કણ કણમાં ભગવાનનો વાસ છે. એટલે જ આપણે કહે છે ને કે કણ કણમાં ભગવાન રહેલા છે. આપણે આ બધી જે ચીજ છે, જે આખા સમગ્ર બ્રહ્માંડોમાં બધી ચીજોમાં ભગવાન વ્યાપક છે, ભગવાનની હાજરી રહેલી છે. આની પણ ભગવાન અંશ માત્રથી આ બધું ઉદ્ભવેલું છે, અથવા તો સ્ફુલિંગ માત્રથી બધું ઉદ્ભવેલું છે. તો આ રીતે આપણું અહીંયા 10મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ, રામ રામ હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓકે, કોઈ પ્રશ્ન હોય તો કઈ લઈ શકીએ છીએ, ટાઈમ છે આપણી પાસે. ગઈકાલે હું અચાનક એક્ઝિટ થઈ ગયો હતો, મારે થોડોક નેટવર્ક પ્રોબ્લેમ નહીં હતો તમારે, તો